જય ગિરનારી મિત્રો મિત્રો એક નાનકડા એવા પાનથી આપણે મોટામાં મોટી ઉધરસ આજે મટાડશું। મોટામાં મોટી અને ભયંકરમાં ભયંકર જે ઉધરસ હોય ને એના ઉપર એક ખૂબ જ સુંદર મજાનો પરિણામ વાળો અનુભવસિદ્ધ પ્રયોગ આજે તમને કહેવાનો છું। ખાસ વિનંતી છે વિડિયો અંત સુધી જોજો, તમને આજ મિત્રો એક મસ્ત પ્રયોગ મળવાનો છે, એ ફાઇનલ છે, બરાબર। સારું, આપણે ફટાફટ વિડીયોની શરૂઆત કરીએ અને ફટાફટ તમને કહી દઉં કે આનો પ્રયોગ કેવી રીતે અને કયા સમયે તમે આનો કરી શકો, બરાબર। તો પેલું આ ઉધરસ છે ને મિત્રો, જે વાત મેં કરી એ ઉધરસને ગુજરાતમાં અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે। ક્યાંક એને ઊંટાટિયું કહેવાય છે, ઊંટાટિયું। તો અમુક લોકો એને કુકર ખાંસી કહે છે, કુકર ખાંસી। અમુક લોકો એને ખોટી ઉધરસ, મોટી ઉધરસ, કાલી ઉધરસ, આવા ઘણા બધા નામથી આને ઓળખવામાં આવે છે। હવે મહત્વનું હોય કે આ કુકર ઉધરસ છે શું, તો એક તો એનો અવાજ ઉપરથી તમે ઓળખી જાઓ, એ ખોટી ઉધરસ જેવું આવતું હોય, પણ એનો જે ઉધરસ ખાય ને ત્યારે એનો અવાજ પુષ્કળ નીકળે। આ કુકર નો મતલબ થાય આમ તો ખરેખર કુત્તા, બરાબર, કૂતરા જેવો અવાજ નીકળે, કૂતરું જેમ ભસે ને એવો જે અવાજ વધારે તીવ્ર અવાજ નીકળે ને અંદરથી, એવો અવાજ આ ખાંસીમાં નીકળે છે, એટલે એનું નામ કુકર ખાંસી એવું પડ્યું છે। પણ આ જે વસ્તુ છે ને એ તમે તમારા જે ફેફસા છે એમાં જે આ જે કફ હોય, બરાબર, કફ, એ કફ છે ને એ સુકાઈ ગયો હોય અને બહાર નીકળી ન શકતો હોય, આવી જ્યારે પરિસ્થિતિ ઉત્પન્ન થાય, બરાબર, ત્યારે કુકર ઉધરસ પેદા થાય છે, ત્યારે આ ઊંટાટિયું ખોટી ઉધરસ પેદા થઈ છે। ટૂંકમાં કફ હતો પણ એ સુકાઈ ગયો, હવે બહાર નીકળી શકતો નથી, આવી પરિસ્થિતિમાં ટૂંકમાં આવી ઉધરસ ઉત્પન્ન થાય છે, બરાબર। નાના બાળકોમાં ખાસ વધારે જોવા મળે છે, મોટી ઉંમરના વ્યક્તિઓમાં પણ જોવા મળે છે, અને ક્યાંક ક્યાંક એવો કિસ્સો જોવા મળે છે કે કોઈ યુવાનો પણ આવી ઉધરસ થાય છે। પણ આપણે એનો સચોટ ઉપાય આજે કહેવાના છીએ। આ ખોટી ઉધરસનો સચોટ ઉપાય આજે તમને મળવાનો છે। મિત્રો ખાસ એક વિનંતી છે, વિડીયો પસંદ આવે તો એક લાઈક જરૂર આપજો। તમે એક લાઈક આપો તો આવા અલગ અલગ વિડીયો બનાવવાની ખૂબ પ્રેરણા મળે છે। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લો, સબસ્ક્રાઇબ ખૂબ ઓછા લોકો કરે છે, એનું કારણ તો મને ખબર નથી। આવા ખૂબ ઊંડાણપૂર્વકના અમે અનુભવશીલ પ્રયોગ આપીએ છીએ, છતાં લોકો સબસ્ક્રાઇબ નથી કરતા। હવે એમાં ક્યાંક અમારી ભૂલ હોય કે તમારી ભૂલ હોય એ મને નથી સમજાતું। સારું, હવે આપણે પ્રયોગની શરૂઆત કરીએ। પ્રયોગમાં શું કરવાનું છે ને એ ખાસ તમે શાંતિથી સાંભળો। પહેલા હવે આપણે વસ્તુ એક જ લેવાનું છે, કેળનું પાન, કેળા। તમે બધાએ જોયું જ હશે, બધાએ લગભગ જોયું છે, એવી વસ્તુ છે, કેળા હોય ને એમાં કેળનું પાન, બરાબર। આ કેળનું પાનનો એક કટકો લઈ લેવાનો, બરાબર। દાખલા પછી એક કટકો લઈ એના નાના નાના કટિંગ કરી નાખવાના, કટિંગ કરી એક નાની એવી કુલડી, બરાબર, માટીની, એમાં નાખી એને ઉપર ઢાંકી એને તાપમાં મૂકી દો એટલે એની ભસ્મ બની જશે। અથવા તો તમે ગમે એમ રીતે એની આપણે રાખ બનાવવાની છે, ભસ્મ બનાવવાની છે, બરાબર, કોની? કેળના પાનની। રેડી? હવે એનો પ્રયોગ એક જ વસ્તુ લેવાની છે, કેળના પાનની ભસ્મ। એનો પ્રયોગ કેવી રીતે કરવાનો એ તમે કહેજો। જો ઉનાળો હોય અને કોઈ લોકોને ઉધરસ આવી, ખોટી ઉધરસ થઈ હોય ઉનાળામાં, તો એને આ જે 1 થી 2 ગ્રામ, બરાબર, નાના બાળક હોય તો 1 ગ્રામ લેવાનું, મોટું હોય તો 2 થી 3 ગ્રામ લેવાનું, બરાબર। હવે હું કહી દઉં, નાનું બાળક છે તો 1 ગ્રામ આપણે લીધું, એમાં થોડુંક સિંધવ નમક, બરાબર, સપટી સિંધવ નમક, અને એને ચાટવાનું છે, બરાબર। માત્ર એ જે તમે બનાવી છે, ભસ્મ બનાવી છે, એને તમારે ચાટવાની છે। દિવસમાં 3 થી 4 વાર તમે આ ચાટશો 1 ગ્રામ જેટલી, એટલે તમને એક જ દિવસમાં આનું પરિણામ જોવા મળશે। હા, એક જ દિવસમાં તમને એમ થાય કે ના, મને ઘણો ફેર પડી ગયો છે। ચોમાસું હોય તો મધ નાખીને 1 થી 2 ગ્રામ લઈ ભસ્મ, એમાં થોડુંક મધ નાખીને ચાટવાનું છે, રેડી? અને શિયાળો હોય તો સૂંઠ નાખીને ચાટવાનું છે, એમાં 2 મિક્સ કરીને આવી રીતે ચાટવાનું છે, બરાબર। એટલે આવી રીતે અલગ અલગ ઋતુમાં એનું અલગ અલગ વસ્તુ સાથે એને ચાટી અને આપણે આ બહુ મોટી ઉધરસ કે જેને કુકર ખાંસી પણ કહેવામાં આવે છે, એવી ભયંકર ઉધરસનો પણ આપણે નાશ કરી શકીએ છીએ। મિત્રો વિડીયો ખૂબ ઊંડાણપૂર્વકનો છે, અનુભવસિદ્ધ પ્રયોગ છે, એટલે તમે ખાસ આ પ્રયોગ જરૂરથી કરજો અને તમને રિઝલ્ટ પણ જરૂરથી મળશે। પહેલે દિવસે રિઝલ્ટ મળે એટલે એને થોડુંક આગળ ધપાવજો, એટલે હાવ 2-4 દિવસમાં સાવ વ્યવસ્થિત રીતે ઉધરસ તમારી મટી જશે। આ આપણી ગેરંટી છે મિત્રો। ખૂબ ખૂબ આભાર મિત્રો। વિડીયો પસંદ આવ્યો હોય તો કોઈને આયુર્વેદના રસિક માણસોને આ વિડીયો જરૂરથી શેર કરજો।
તમારો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.